ચાલુ કરું. હરે કૃષ્ણ. આપ સૌનું નંતુર ઇસ્કોન મેંગ્લોરમાં સ્વાગત છે. હું હરિપ્રિયા દેવી દાસી બોલું છું અને આજની આપની સેવા અધ્યાય 10 પરમેશ્વરનું જ્ઞાન, આજે આપણે એની ચર્ચા કરીશું. તો પહેલા મંગલાચરણ કરીએ. હિરલ માતાજી મંગલાચરણ કરી રહ્યા છે. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. ઓમ અજ્ઞાન તિમિરાંધસ્ય જ્ઞાનાંજન શકલાકલ્યા ચક્ષુર ઉન્મીલિત યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટ સ્થાપિત યેન ભૂતલે સ્વયં રૂપા કદામય દદાતિ સવદાંતિકમ વંદેહિ શ્રી ગુરુઃ શ્રી યુપદ કમલમ શ્રી ગુરુમ વૈષ્ણવાશ્રમ શ્રી રૂપ સાગ્ર જાત સહગણ રઘુનાથા વિંતઃ નત સજીવમ સાદ્વૈત સાવધૂત પરિજન સહિત કૃષ્ણ ચૈતન્ય દેવ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ ગણલલિતા શ્રી વિશાખાન્તિશ્રાશ્રમ. હે કૃષ્ણ કરુણા સિંધો દીનબંધુ જગતપતે ગોપેશે ગોપીકાંત રાધાકાંત નમોસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણામી હરિપ્રિયે. વાંછા કલ્પતરુભ્યક્ષ કૃપા સિંધુ ભવ્ય એવ ચ પતિતતાના પાવેન્યભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. શ્રી ગુરુ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રી વાસદી ગૌર ભક્ત વૃંદ. હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. બહુ જ સરસ, બહુ જ સરસ. તો આજના અધ્યાયનું નામ પરમેશ્વરનું ઐશ્વર્ય છે. એનું બીજું નામ વિભૂતિ યોગ પણ છે. અહીંયા કેટલું સરસ પિક્ચર દેખાડ્યું છે. કાનાનું બલરામજી વાત કરે છે, અહીંયા નારદજી આવી રહ્યા છે, દ્વારકાપુરી દેખાઈ રહી છે. તો ધૃતિ માતાજી તમારે વાંચવું છે આ? મ્યુટ હશો માતાજી. ઓકે, કોમલ માતાજી ગો હેડ. હું વાંચું છું. ઓકે, ધૃતિ માતાજી. કૃષ્ણ અજાણ્યા છે અને બધાના સ્તોત્ર છે. 10મા અધ્યાયમાં 1 થી 7. શુદ્ધ ભક્તિ ભગવદ ગીતાનો સાર 10મા અધ્યાયમાં 8 થી 11. અર્જુન કૃષ્ણનું સર્વોદય પદ સ્વીકારે છે 12 થી 18. કૃષ્ણ તેમની વિભૂતિનું વર્ણન કરે છે 19 થી 42. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો આ અધ્યાયમાં ઘણું બધું દેખાડ્યું છે ભગવાને. તો ભગવાન જ બધાના સ્તોત્ર છે. એ તો આપણે ગોલોક ચાર્ટમાં જોયું કે કેવી રીતે બધું આવે છે એમનામાંથી. પછી ગીતાનો શુદ્ધ ભક્તિ ભગવદ ગીતાનો સાર. ભગવદ ગીતાનો સાર શું છે કે કર્મ કરો એનું ફળ મળે, એવું બધું સાર છે જે બધું યુઝ્યુઅલી લખેલું હોય છે. ના, તમને ભગવાનની ભક્તિ મળે, ભગવાનનું ચરણ નું તમે શરણ ગ્રહણ કરો અને તમે શું છો એ જાણો અને તમારો ભગવાન જોડે શું સંબંધ છે એ જાણો. એ બધું ભગવદ ગીતાનો સાર આવી જાય. તો શુદ્ધ ભક્તિ એ સૌથી મેઇન ગીતાનો સાર છે. એનું વર્ણન થયું છે 8 થી 11માં કે એ લોકો કેવી રીતે ભક્તિ કરતા હોય છે ભક્તો. અને અર્જુન કૃષ્ણનું સર્વોચ્ચ પદ સ્વીકારે છે. એટલે હવે ભગવાનની અર્જુનજી પણ સ્વીકારે છે કે ભગવાન સર્વોચ્ચ સ્થાને છે. એ 12 થી 18માં દેખાડ્યું. અને પછી ભગવાનને દેખાડ્યું કે ક્યાં ક્યાં રહેલા છે પરોક્ષ રીતે. તો એ 19 થી 42માં શ્લોકમાં આવ્યું. તો યસ, કોણ વાંચશે? ઓકે, કોઈ વાંચતું નથી. ઓકે, કોમલ માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. કોમલ માતાજી તમે બીજો શ્લોક વાંચજો. ધૃતિ માતાજી. કોમલ માતાજી વાંચજો. ભુવ એવો મહાબાહો કૃષ્ણે મે પરમ વચમ યતેકદમ પ્રિયમાણામ વ્યક્ષામિ હિત કામ્યયા
પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે મહાબાહુ અર્જુન, વળી સાંભળ, તું મારો પ્રિય સખા છે, તેથી હું તારા હિતાર્થે એવું જ્ઞાન પ્રદાન કરીશ કે જે મેં અગાઉ સમજાયેલા જ્ઞાનથી પણ શ્રેષ્ઠ હશે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો અહીંયા પિક્ચર શેનું દોર્યું છે? કોણ કોણ છે? કૃષ્ણ ભગવાન હમ. અને દુર્યોધન, કૃષ્ણ અને ધૃતરાષ્ટ્ર. અને અર્જુન. સોરી દુર્યોધન છે. ધૃતરાષ્ટ્ર નો છોકરો દુર્યોધન. દુર્યોધન. હા, ભગવાન જોડે માગવા આયા. હા હમ એનું પિક્ચર છે કે ભાઈ અર્જુનજી એમના ચરણ ઉપર ઉભા રહ્યા, એટલે ચરણે ઉભા રહ્યા, અને જયારે ભગવાન સૂતા હતા અહીંયા બેડમાં ત્યારે ચરણે ઉભા રહ્યા અર્જુનજી, અને દુર્યોધન માથે બેસી ગયો, માથાની સાઈડ બેસી ગયો. તો એવું પિક્ચર અહીંયા દેખાડ્યું છે કે ભગવાનને પહેલા જ અર્જુનજીના દર્શન થયા. તો હવે આ શ્લોકમાં મેઇન શબ્દ શું છે? શૃણુ. શૃણુ એટલે સાંભળ. એ મારો પ્રિય સખા છે અને સાંભળ. પણ અહીંયા બીજી પણ વાત કરી છે કે એમને જ્ઞાન પ્રદાન કરશે, ભગવાન અર્જુનજીને જ્ઞાન પ્રદાન કરશે. તો અહીંયા મેઇન શની કયા જ્ઞાનની વાત કરી છે? ભગવાનના ઐશ્વર્યની. તો ભગવાનની જોડે કેટલા ઐશ્વર્ય છે? કોણ કહેશે? ધૃતિમાં તમારે કેવું છે? નથી ખબર મને. આપણે શું બોલતા હતા? ષડ ઐશ્વર્ય, રાઈટ? હા, 6 ઐશ્વર્ય. હા, ષડ. ષડ એટલે સર્વશક્તિ, યશ, ઐશ્વર્ય, જ્ઞાન, સૌંદર્ય અને સુંદરતા, સમૃદ્ધિ, ખ્યાતિ, શક્તિ અને જ્ઞાન. ત્યાગ. એટલે આવા 6 ઐશ્વર્ય છે. તો ભગવાન આ 6 ઐશ્વર્યથી પરિપૂર્ણ છે. અને આની વ્યાખ્યા કોણે આપી? પરાશર, વ્યાસદેવના પિતાજીએ. વેરી નાઇસ. સો પરાશર મુનિએ અને બીજા બધા મહર્ષિઓ છે, એમણે સ્વીકાર્યું કે કૃષ્ણ જ ભગવાન છે. જ્યારે કૃષ્ણ ભગવાન સ્વયં જ્યારે આવે છે આ ધરતી ઉપર, એ સ્વયં પ્રગટ થાય છે, બરોબર? તો ત્યારે પણ આ બધા ઐશ્વર્યો એમણે દર્શાવ્યા હતા. કે એવું નહીં કે ગોલોકમાં હોય છે ત્યારે આ લોકોએ ફિગર આઉટ કર્યું. અહીંયા આયા તો પણ આ ઐશ્વર્ય દર્શાવ્યા હતા. તો આપણે જોઈ લીધેલું કે એમની શક્તિ છે, કેટલી નાની ઉંમરે ગિરી ગોવર્ધન ઉચકેલો હતો, ટચલી આંગળીએ ડાબા હાથની. તો 6-7 વર્ષની ઉંમરે એમનું યશ બધે છવાઈ ગયેલો હતો. એકદમ દ્વારકામાં કેટલું મોટું ઐશ્વર્ય દેખાયું, સોનાની દ્વારકા બનાવી દીધેલી હતી. પછી જ્ઞાનમાં તો એ બધાને જવાબ આપે તો એમનાથી ઉપર તો જ્ઞાન કોઈની જોડે હોય જ નહીં. સૌંદર્યમાં તો એમને જોવે તો બધા જ, ઇવન કામદેવ પણ મુગ્ધ થઈ જાય. તો અને ત્યાગમાં પણ એ સર્વશ્રેષ્ઠ હતા, વૈરાગી હતા. તો આ 6 ઐશ્વર્ય એમણે દેખાડેલા હતા. અને એટલે એની જયારે અહીંયા હાજર હતા ત્યારે આપણે એ લોકો જોઈ શકતા હતા, આ બધા મહાન ઋષિઓ. અને એમ સાબિત થયેલું કે ભગવાન જ કૃષ્ણ જ ભગવાન છે, સ્વયં ભગવાન છે. અને અહીંયા જે શૃણુ શબ્દ છે એટલે મારી પાસેથી સાંભળ. તો સાંભળવાથી શું થાય? આ બધા ઐશ્વર્યો સાંભળીએ, વિભૂતિ સાંભળીએ. આ અધ્યાયમાં એનું વર્ણન થયું છે. તો એ સાંભળવાથી શું થાય? તો સાંભળવાથી વધુ ને વધુ ભક્તિમાં દ્રઢ બનીએ આપણે. કેમ કે જેવી રીતે રૂકમણીજી હતા, તો રૂકમણીજીએ શું કર્યું? એમણે દેખ્યા નતા કાનાને, પણ સાંભળેલું કાના વિશે, તો એમને પ્રેમ વધવા માંડ્યો. અને પછી એના કારણે એમણે જોયા નતા, પણ એમણે એમના ગુણગાન સાંભળેલા, બધું એમના યશ સાંભળેલો બધો કાનાનો, તો એનાથી આકર્ષાઈ ગયા. અને પછી કાનાને લેટર લખે છે કે મારે તો તમારી જોડે વિવાહ કરવા છે. તો એવી રીતે આપણે કોઈની ખ્યાતિ સાંભળીએ, કશું સાંભળીએ, કોઈ માણસને જોયો હોય કે કશું પણ હોય તો એના વિશે સાંભળીએ તો એનામાં આપણે પ્રેમ વધે, એનામાં સુદ્રઢ થઈએ. અને એવી રીતે સાંભળવાથી ભક્તિ વધુ સમૃદ્ધ બને છે. આ જે ભક્તિલતા બીજ છે એ આપણું સમૃદ્ધ થાય છે. તો એટલે સાંભળવાનો આ મહિમા છે. તો અને પણ કેવી રીતે સાંભળવું જોઈએ? તો ભક્તોના સંગમાં રહીને સાંભળવું જોઈએ. જે ભક્તોને આમાં ઇન્ટરેસ્ટ હોય એવાના સંગમાં રહીને સાંભળવું જોઈએ. યુઝ્યુઅલી ગુરુ પરંપરામાં આવતા હોય એવા લોકોનો સંગ મળે તો અતિ ઉત્તમ છે.
પણ એટલે આનું ઐશ્વર્ય અને વિભૂતિનું અહીંયા આખા અધ્યાયમાં વર્ણન થયું છે. એટલે આપણે યાદ રાખવાનું, ભગવાનને જોવા, જાણવાની કોશિશ કરવાની, અને એનાથી આપણી પણ ભક્તિ વધે. તો 10.2 ધ્રુતિ માતાજી. નમે વિદુસુરગણા પ્રભવન મહર્ષય અહમાર્દિ દેવાનામ મહર્ષિણામ ચ સર્વશ. મારી ઉત્પત્તિ કે ઐશ્વર્યને ન તો દેવગણ જાણે છે અને ન તો મહર્ષિઓ જાણે છે, કારણ કે હું જ સર્વથા દેવો તથા મહર્ષિઓનો સ્તોત્ર છું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો આ બધા જે દેવી દેવતાઓ દેખાડ્યા છે, તો ભગવાન કહે છે કે એમની ઉત્પત્તિ એટલે કેવી રીતે પ્રગટ છે અને એમના ઐશ્વર્યને, એટલે હવે જે ઐશ્વર્યની વાત કરશે એ કોઈ નથી જાણતું, દેવો પણ નથી જાણતા. કેમ દેવો નથી જાણતા? કેમ મહર્ષિઓ નથી જાણતા? કેમ કે એ બધા પણ ભગવાનમાંથી આવે છે. એ ભગવાન જ બધાના મૂળ સ્તોત્ર છે, કેમ કે એમનામાંથી આવે છે. જેમ કે પહેલા કોઈ આપણા દાદા ને બધા થઈ ગયા હોય તો એ લોકો એવું કે અમે પહેલાના જમાનામાં આવી રીતે ચાલીને બધે જતા હતા, કશું વાહન હતું નહીં, તો આપણે બિલીવ જ ના થાય. પણ એ લોકો કહે ત્યારે આપણે એમની વાત સાંભળીએ અને પછી એને આપણે અન્ડરસ્ટેન્ડ કરી શકીએ. એવી રીતે દેવો પણ ભગવાનના બાળકો છે ને, એ ભગવાનમાંથી આવેલા છે. તો એમણે બધાને અપોઇન્ટ કર્યા છે બધી જગ્યાએ. તો એ લોકો પણ એમને જાણતા નથી. જ્યારે ભગવાન એમની કૃપાથી આ બધું પોતાને રિવીલ કરે છે, દર્શાવે, ત્યારે જ એ લોકો જાણી શકે છે. જેવી રીતે દાદાએ એમના લાઈફમાં જે બન્યું હોય, જે એમની લાઈફ ટાઈમ હોય એનું કીધું હોય તો જ આપણને ખબર પડે. એવી રીતે ભગવાન આપણને કહે તો જ આપણે જાણી શકીએ, અને એ સિવાય ના જાણી શકીએ. તો એમની કૃપા કહેવાય ભગવાનની. આ જ્યારે ભક્ત હોય એ ભગવાનનું શરણું લે તો ભગવાનની અહેતુકી કૃપા મળે, કે આપણે એની લાયક નથી પણ તો પણ એ આપણી ઉપર દયા કરે, કૃપા કરે. હેતુ વિનાની કૃપા, કોઈ સ્વાર્થ વિનાની કૃપા, એકદમ કૃપા કરે તો જ આપણે એમને જાણી શકીએ. એ સિવાય આપણે જાણી ના શકીએ. તો આ અધ્યાયમાં જે બધા ઐશ્વર્ય અને વિભૂતિ દેખાડી છે, તો ભગવાને પ્રત્યક્ષ આવીને એવું નહીં કીધું કે હું આ જગ્યાએ હું છું એવું કીધું છે. પરોક્ષ રીતે, ઇનડાયરેક્ટલી એ ક્યાં ક્યાં છે એ કહેશે. તો અહીંયા દેવકી માતા છે, તો અહીંયા દેખાડે છે કે જ્યારે એમના જેલ, પેલા કંસની જેલમાં હતા દેવકી માતા, તો બધા દર્શન કરવા આવી ગયેલા, બધા દેવી દેવતાઓને બધા. આ દર્શાવે છે કે બધા કાનો જ મેઇન સર્વોપરી છે, અને એ બધા બધાનું સ્તોત્ર જે છે, સર્વ કારણ બધા એમનામાંથી આવેલા છે. તો અહીંયા બ્રહ્માજી દેખાય, શિવજી દેખાય. તો let's go to another one. Let's go. 10.3 કોણ વાંચશે? યસ, હિરલ માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. યો મામ જન્માનાદિ ચ વૈતિ લોકમહેશ્વરમ અસમૂઢઃ સમત્યેષુ સર્વ પાપે પ્રમુચ્યતે. અનુવાદ: મનુષ્યમાં માત્ર તે જ મોહરહિત અને સમસ્ત પાપોથી મુક્ત હોય છે, જે મને અજન્મા, અનાદિ તથા સર્વગ્રહ મંડળોમાં સ્વામી તરીકે જાણે છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો અહીંયા ભગવાને શું કીધું કે જે મને મોહ રહિત અને સમસ્ત પાપોથી મુક્ત હોય છે, તેઓ મને અજન્મા, અનાદિ અને સર્વગ્રહ મંડળોના સ્વામી તરીકે જાણે છે. એટલે ભગવાન કેવા છે? અજન્મા. એ આપણી જેમ જન્મ લેતા નથી. આપણે જન્મ લઈએ છીએ, આપણું જે શરીર હોય છે પરિવર્તન એનું થાય છે, પણ જ્યારે ભગવાન જેવા છે એવા જ આવે છે. અને એ જ્યારે પૃથ્વી પર આવે છે ત્યારે પણ તે અજન્મા જ હોય છે, અજન્મા રૂપે આવે છે. આપણી જેમ જુદું શરીર લેતા નથી. અને વ્યક્તિલોક મહેશ્વરમ. વ્યક્તિલોક મહેશ્વરમ એટલે કૃષ્ણ બ્રહ્માંડના સર્વગ્રહોના, બધા જ ગ્રહોના અને બ્રહ્માંડોના. આપણે જોઈ ગયેલું ને કે ગોલોક ચાર્ટમાં કે એમનામાંથી બધા બ્રહ્માંડો નીકળે છે, એટલે બધાના સર્જનહાર છે. એટલે દેવો જે છે એ દેવોનું સર્જન પણ ભૌતિક જગતમાંથી થયું છે, આધ્યાત્મિક જગતમાંથી થયું નથી. તો
અને ભગવાન જ પણ ભગવાન કેવા હોય છે કે જે સર્જન થવું અને પોતે હોય એનાથી જુદા હોય છે, એનાથી લિપ્ત થતા નથી, એ ભિન્ન હોય છે. કે જે સર્જન કરી નાખ્યું, આ ભૌતિક સર્જન કર્યું એટલે એવું નહીં કે ભગવાન આની જોડે આસક્તિ એમને થઈ ગયો, નો, એ સેપરેટ રહે છે એમના સર્જનથી. અને એ સર્વોપરી પુરુષ છે, એટલે બધાથી ઉપર છે. અને અનાદિ છે ભગવાન, કોઈનામાંથી પ્રગટ્યા નથી. એમનું એ કોઈના અનાદિરાદિ ગોવિંદ સર્વ કારણ કારણ, એ કોઈ નામથી પ્રગટ્યા નથી, બધું એમનામાંથી પ્રાગટ્ય થયું છે. તો એ પહેલા હતા અને હંમેશા હશે. તો એમનામાંથી જે પ્રાગટ્ય થયું છે એ આ બધી વસ્તુ છે એ ભગવાન સર્જનથી ભિન્ન છે. અને જે મનુષ્ય આ બધું જાણી લે છે એ શું થાય છે એની જોડે, એ બધા પાપોથી મુક્ત થઈ જાય છે અને મોહ રહિત થઈ જાય છે. અને ભગવાનને પણ કેવી રીતે સમજી શકાય? તો ફક્ત ભક્તિ દ્વારા જ સમજી શકાય. બીજો કોઈ રસ્તો જ નથી, બીજું કોઈ સાધન પણ નથી. અને કલિયુગમાં એક જ સાધન છે, હરેર નામ હરેર નામ એવ કેવલમ, કલૌ નાસ્તેવ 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 ગતિરન્યથા. કલિયુગમાં એક જ સાધન છે, હરિનું નામ હરિનું નામ હરિનું નામ, માત્ર એક જ વસ્તુ. કલીનો જે આ કલયુગ છે એનો નાશ કોઈ બીજાથી થઈ શકતો નથી, બીજાથી થઈ શકતો નથી. એટલે હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. આ એક જ રસ્તો છે. So let's go to another one. ઓકે, તો આપણે પહેલાના જે શ્લોકમાં જોઈ લીધું કે બ્રહ્મર્ષિઓ અને આ બધા ઋષિ મુનિઓ, શિવજી, બ્રહ્માજી, બધા લોકો આવે છે, નારદજી. તો એ કયા મહર્ષિઓ છે? તો 7 મહર્ષિઓ છે, અગસ્ત, અત્રિ, વશિષ્ઠ, વિશ્વામિત્ર, ગૌતમ, જમદગ્નિ અને ભારદ્વાજ. આ બધા મહર્ષિઓ, પછી પરાશર મુનિ, આ બધાએ કન્ફર્મ કર્યું છે કે કૃષ્ણ સ્તુ ભગવાન સ્વયં. અને 4 કુમારો છે, બ્રહ્માજીના 4 બાળકો છે. તો આ 4 કુમારોનું નામ સનક, સનાતન, સનંદન અને સનત કુમાર. ઓકે, 10.6 કોણ વાંચશે? કોઈ ના? ઓકે, હિરલ માતાજી કહો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. મહર્ષ્ય સપ્ત પૂર્વે ચત્વારો મનસ્તતા મદભાવા માનસા જાતા યેષા લોક ઇમા પ્રજા. અનુવાદ: સપ્તર્ષિઓ તથા તેમની પૂર્વે 4 અન્ય મહર્ષિઓ તેમજ બધા મનુષ્યો માનવ જાતિના પૂર્વજો મારા મનથી ઉત્પન્ન થયેલા છે, અને વિભિન્ન લોકમાં નિવાસ કરનારા સર્વ જીવો તેમનામાંથી આવે છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો આપણે જે 7 ઋષિઓનું નામ જોઈ લીધા અને સનત કુમારોના નામ છે. આ સનત કુમારો છે, 4 જણા છે, ચતુર્ભુજ વિષ્ણુ છે એમની આજુબાજુ છે. અને આ મહર્ષિઓ છે, સપ્તર્ષિઓ, એમના પણ નામ જોઈ લીધા. કોઈને સ્ક્રીનશોટ લેવો હોય તો લઈ લો. તો આ જે છે ભગવાનના મનમાંથી એમનું ઉત્પન્ન થાય છે. ભગવાન મનથી પણ ઉત્પન્ન કરી શકે. આપણે તો એવું જ વિચારતા હતા કે ના, મનથી ના થાય, ગર્ભમાં જ બાળક સ્થિત હોય. પણ ના, કોઈ પણ ઇન્દ્રિયથી કઈ પણ વસ્તુ થઈ શકે. મનથી બધાનું ઉત્પન્ન થઈ ગયા. અને જે બધા યસ, એક મિનિટ આગળની સ્લાઇડ કરો ને, સ્ક્રીનશોટ લેવાનો રહી ગયો. ઓકે, નો પ્રોબ્લેમ. એક મિનિટ. થેન્ક યુ. લઈ લીધું. ઓકે. ઓકે, તો આ બધા ભગવાનના મનથી ઉત્પન્ન થયા છે. ને આપણે જે સર્વજીવો છે એ બધા આ લોકોમાંથી આવીએ છીએ. આ બધા જુદા જુદા લોકોમાં નિવાસ કરે છે ને આપણે એમનામાંથી આવીએ છીએ, એમ કે છે. તો આ જે સનત કુમાર હોય છે, પહેલા જ્ઞાની હોય છે, ભક્ત નથી હોતા. તો જ્ઞાની જે હોય છે, તો એ જ્યારે વૈકુંઠમાં જે પ્રવેશતા હોય છે ત્યારે જય વિજય મળે છે. દ્વારપાલ હોય છે ભગવાનના, તો એ એમને અંદર જવા નથી દેતા. ત્યારે પણ મોટું આર્ગ્યુમેન્ટ થાય છે. તો ભગવાન અંદરથી ચાલતા ચાલતા આવે છે, અવાજ સાંભળીને આર્ગ્યુમેન્ટનો.
અને ત્યારે એમના ચરણમાંથી જે તુલસી દળની સ્મેલ આવે છે એનાથી આ સપ્તઋષિના નાકમાં એ સ્મેલ જાય છે અને એનાથી એ લોકો ભક્ત બને છે. તો જ્યારે આપણે ભગવાનને ચઢાવ્યા હોય, ફૂલ હોય, એમનો હાર હોય, એ બધાને આપણે દિવસ પતી જાય એટલે આપણે લઈ લઈએ અને તો એની સ્મેલ કરવાની, આંખે લગાડવાનું, તો આપણામાં પણ ભક્તિ આવે. તો આપણું નાકનું એક કામ થાય, નાક ઇન્દ્રિય વાપરીએ આપણે એમ. ઓકે, 10.7. યસ એકતા માતાજી. જય શ્રી માતાજી. એના પછીનો શ્લોક તમે વાંચો. યસ એકતા માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. એતામ વિભૂતિમ યોગમ ચ એતામ વિભૂતિ યોગમ ચ મમ યો વેત્તિ તત્વત સો વિકલ્પેન યોગેન યુજ્યતે નાત્ર સંશય. અનુવાદ: જે મનુષ્ય મારા આ ઐશ્વર્ય તથા યોગને વિશે ખરેખર દ્રઢ વિશ્વાસ ધરાવે છે તે મારી અનન્ય ભક્તિમાં સંલગ્ન થાય છે. આ વિશે લેશ માત્ર શંકા નથી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો જે આ બધા જ્ઞાન અને ભગવાનનું ઐશ્વર્ય આપણને દેખાડશે ને, ઐશ્વર્ય અને વિભૂતિ, કે ભગવાન કેવા છે, ક્યાં ક્યાં રહેલા છે, બધું જણાવશે, શું શું એમનામાંથી ઉત્પન્ન થાય છે, બધું એ બધું જણાવશે. તો એ બધું આ બધું જે જાણે છે એ શું કરે, ત્યારે એના ભગવાનના શ્રદ્ધા વધે. આપણી શ્રદ્ધા ત્યારે વધે. અને આપણા મનમાં જે બધા ડાઉટ્સ હોય કે કૃષ્ણ ભગવાન છે કે નહીં, એ બધા ડાઉટ આઉટ થઈ જાય. તો આ વારે ઘડીએ સાંભળવાનું. જો કંઈ પણ પ્રોબ્લેમ હોય તો આ વારે ઘડીએ સાંભળવાનું, જેથી તમારી શ્રદ્ધા દ્રઢ થાય. અને તો આપણે જો શ્રદ્ધા દ્રઢ થઈ જાય અને આપણા મગજમાંથી બધા ડાઉટ જતા રહે, હરે કૃષ્ણ મહામંત્ર બધા ડાઉટો કાઢી નાખશે, તમારા ટોટલી ક્લીન કરી દેશે. પણ છતાં પણ આ બધા ઐશ્વર્ય અને વિભૂતિ ને બધા વિશે જાણીએ, વાંચીએ, સાંભળીએ તો બધું જતું રહે. આપણામાં જે સંદેહ હોય એ બધા જતા રહે. જેવી રીતે અને એ જતા રહે તો પછી આપણે ભગવાનના વિશ્વાસ ધરાવીએ, શ્રદ્ધા ધરાવીએ અને ભક્તિમાં લાગી જઈએ, ભક્તિ સેવામાં લાગી જઈએ. ઘણા તમારામાંથી ઘણા બધા ભગવાનને ધરાવવાનું સ્ટાર્ટ કરી દીધું, ભગવાનનું નામ લેવાનું ચાલુ કરી દીધું. તો એવી રીતે તમે લાગી જાઓ અને ભગવાન કહે છે કે એમાં કોઈ શંકા જ નથી, એ કામ કરવા માંડે. અને નિષ્ઠાપૂર્વક એ માણસ લાગી જાય એની અંદર. તો અહીંયા દ્વારકાનું જ્યારે ભગવાન દ્વારકામાં આવે છે તો પછી એમનું સ્વાગત આટલા બધા લોકો કરે છે અને ઘણા લોકો અહીંયા દૂર દૂરથી બાલ્કનીમાંથી જોઈ રહ્યા છે. પણ તો પણ ભગવાન એમની સામે પ્રત્યક્ષ ઊભા હોય ને એવી રીતનું એમને દર્શન થાય છે. ઓકે, 10.8 કોણ કરે છે? જય શ્રી માતાજી. અહમ સર્વસ્ય પ્રભેવ મતઃ સર્વ પ્રવર્તતે ઇતિ મત્વા ભજન્તે મમ બુધ ભાવ સમન્વિતાઃ. હું સમસ્ત દિવ્ય તથા ભૌતિક વિશ્વનું કારણ છું. દરેક વસ્તુ મારામાંથી જ ઉદ્ભવે છે. જે બુદ્ધિમાન મનુષ્યો આ સારી રીતે જાણે છે તેઓ મારી પ્રેમ ભક્તિમાં પરોવાય છે અને સર્વથા અંતઃકરણપૂર્વક મને ભજે છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો ભગવાન અહીંયા શું કહે છે કે બધું સર્વસ્ય પ્રભુ, અહમ સર્વસ્ય પ્રભુ, બધે જ એમને એ વ્યાપ્ત છે અને બધી જગ્યાએ અહમ સર્વસ્ય પ્રભુ મત્ત સર્વમ પ્રવર્તે, એમનામાંથી બધું આવે છે, ઉદ્ભવે છે. તો જે વેદો શું કહે છે, બ્રહ્મણ દેવકી પુત્ર, દેવકીના પુત્ર કૃષ્ણ જ પરમેશ્વર છે. પછી મોક્ષ ધર્મમાં પણ કહે છે કે પ્રજાપતિ શિવજી અન્યોને હું જ ઉત્પન્ન કરું છું. કાનો એવું કહે છે કે શિવજીને, પ્રજાપતિને, એ બધાને એ જ ઉત્પન્ન કરે છે અને એમનાથી જ બધું સર્જન થાય છે. અને તેઓ પણ આ લોકો છે જે દેવી દેવતાઓ, એ ભગવાનને જાણતા નથી. કેમ નથી જાણતા? કેમ કે એ લોકો પણ માયાથી મોહિત થઈ ગયેલા હોય છે. તો પણ ભગવાન તો માયા દક્ષિણ પ્રકૃતિ, માયા ભગવાનની પ્રકૃતિ છે, બહિરંગા શક્તિ છે.
એટલે એમના અધીન છે માયાદેવી, ભગવાનથી ઉપર નથી, એટલે ભગવાન મોહિત થતા નથી માયાથી. તો જે ભગવાન સમગ્ર સૃષ્ટિના આખી જે સૃષ્ટિ છે, અહીંયા ગોલોકનું પિક્ચર મૂક્યું છે, બ્રહ્માંડનું કેવી રીતે ઉત્પન્ન કરે છે એનું પિક્ચર મૂક્યું છે. તો એમાંથી દેખાડે છે કે બધી વસ્તુના, બધી આખી સૃષ્ટિના સ્તોત્ર છે, બધું જ એમનામાંથી મૂળ કારણ છે, એમનામાંથી પ્રગટે છે, અને બધું એમને આધીન છે. તો પણ એમનાથી ઉપર કોઈ નથી, કૃષ્ણથી ઉપર કોઈ નથી. અને આ જે અને એ જ નિયંતા છે, એ જ સર્વશ્રેષ્ઠ છે. તો આ બધી વસ્તુ કોની જોડેથી જાણવાની? સદગુરુ જોડેથી જાણવાની, જે પરંપરામાં આવતા એવા ગુરુ જોડેથી જાણવાની, એમની જોડેથી સાંભળવાનું, શાસ્ત્રોમાં જે કીધું છે એને સાંભળવાનું. તો એ પ્રમાણે કૃષ્ણને જાણી શકાય છે. અને એવી રીતે પછી કૃષ્ણ ભાવનામાં આપણી જાતને પરોવી શકાય છે અને વિદ્વાન બનાય છે. અને જે વિદ્વાન બની જાય છે આવી રીતે જાણીને, એ પ્રેમ ભક્તિમાં પરોવાઈ જાય છે અને અંતઃકરણ પૂર્વક ભગવાનની પૂજા કરે છે, ભજે છે પોતાના હૃદયપૂર્વક. ઓકે, 10.9. યસ માતાજી, કોમલ માતાજી. મ્યુટ છો માતાજી. મધ્યાંતામદ ગણપ્રણા બુધસ્ય પરસ્પરમ કથ્યંતમાં નિત્યં તુષ્યંતિ ચ રમ્યંતિ ચ. મારા શુદ્ધ ભક્તોના વિચાર મારામાં નિમગ્ન હોય, તેમાં જીવન પૂર્ણપણે મારી સેવામાં સમર્પિત હોય છે, અને તેઓ પરસ્પર બોધ આપી તથા મારા વિશે વાતો કરી પરમ સંતોષ તથા આનંદનો અનુભવ કરે છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ. તો મચ્ચિત્તા મદ્ગત પ્રાણા બોધયંત પરસ્પરમ કથયંતશ્ચ મામ નિત્યમ તુષ્યંતિ ચ રમંતિ છે. બહુ સરસ છે. હું તમને કહેવાનું ભૂલી ગઈ કે લાસ્ટ શ્લોક 10.8, 9, 10 ને 11 એને ચતુશ્લોકી ભગવદ ગીતા કહે છે. એટલે નાની ભગવદ ગીતા કહીએ તો આખું બધું આ 4 શ્લોકોમાં આવી ગયું છે, 8, 9, 10 ને 11. તો હવે અહીંયા શું કીધું છે? મચ્ચિત્તા, જેનું મન, જેના વિચારો ભગવાનમાં લાગી ગયા છે, એ આ જે ભક્તો હોય છે, આ ભક્તના લક્ષણ દેખાડ્યા છે આ શ્લોકમાં. તો એમાં શું કીધું છે કે જે મચ્ચિત્તા ભક્તો હોય છે, જે ભગવાનનો જ હંમેશા વિચાર કરતા હોય છે, એના મન, એમનું ચિત્ત ભગવાનના ચરણ કમળથી ક્યાંય ખસતું જ નથી, હંમેશા ચરણ કમળમાં લાગેલું હોય છે. મદ્ગત પ્રાણા, ભગવાન કૃષ્ણ જ એમના પ્રાણ છે, એમનું જીવન જ ભગવાન કૃષ્ણ છે. તો એમના હૃદય અને પ્રાણ ભગવાન જ છે, એમનું સર્વસ્વ ભગવાન છે. તો એક ભજન છે નરોત્તમ દાસ ગોસ્વામીનું, રાધા કૃષ્ણ પ્રાણ મોરા યુગલ કિશોર જીવને મરણે કાંઠે આરો નાહી મોર. કે રાધા કૃષ્ણ જ મારું પ્રાણ છે, મારું બીજું કોઈ જ જીવન ને મરણના કાંઠે બીજો કોઈ જ આરો નથી, એમનું સર્વસ્વ ભગવાન જ છે, એ યુગલ કિશોર જ છે. તો આવી રીતે એમનું બધું જ ભગવાનનામાં લગાડી દેતા હોય છે અને સેવા કરતા હોય છે. અને બોધિયંત પરસ્પરમ એટલે એકબીજાને બોધ આપતા હોય છે. શેનો બોધ આપતા હોય છે? ભગવાનની ચર્ચા કરતા હોય છે. કથયંતસ્ય મામ નિત્યમ, હંમેશા ભગવાનના ગુણોની, ભગવાનની લીલાઓની ચર્ચા કરતા હોય છે, એની વાતો કરતા હોય છે. એ લોકોનું બીજું કંઈ કામ જ નથી હોતું, એ લોકો બીજું કંઈ કરતા જ નથી, એમનું જીવન જ આ હોય છે. અને પછી શું કરે છે? આવું કરે તો શું થતું હોય છે? તુષ્યંતી છે, રમંતી છે. એટલે તુષ્યંતી એટલે સંતુષ્ટિ થાય છે, રમંતી છે, આ જ વસ્તુમાં આનંદ માણતા હોય છે. એનાથી એમને આત્માને સંતુષ્ટિ મળે છે. તો આ જે લોકો છે, આ બધા ભક્તો છે જે અહીંયા પિક્ચરમાં દેખાડ્યા છે, પ્રભુપાદ ને બીજા બધા બ્રહ્મચારીઓ ને બધા, આખો 24 કલાક આ કરતા હોય છે. જયારે તમે જોશો તો એ લોકો એમનું એક જ કામ હોય છે, ભગવાનનું નામ લેવાનું, ભગવાનની આરતી કરવાની, શાસ્ત્રો વાંચવાનું, પ્રચાર કરવાનો, ભગવદ ગીતાનું વિતરણ કરવાનું, ભાગવતનું વિતરણ કરવાનું, ભાગવતની કથા કરવાની,
અત્યારે યુટ્યુબ ને બધી જગ્યાએ પણ એકદમ જોરશોરમાં જ બધું ચાલતું હોય. 24 કલાક રમ્યા રહે છે. કેમ રમ્યા રહે છે? શું મળે છે? કોઈને કંઈ મળતું હોય તો જ એની અંદર પડેલા હોય ને. એમને એમ કોઈ પડેલા હોય? તુષ્યંતી છે, રમંતી છે. એમાં રમણ કરવાથી, એમાં એનો આ બધું કરવાથી, રમણ એટલે આનંદ કરે છે, એમાં એક કાર્ય કરતા હોય છે, એ ભગવાનનું બધું કામ કરતા હોય છે, તો એમાં આનંદ મળે છે અને એનાથી સંતોષ થતો હોય છે. તો એ લોકો, મેં ઘણા બધા લોકોને જોયા છે જે પ્રભુપાદના શિષ્યો હતા. તો પ્રભુપાદ આઈ થિંક 69 માં આયા અહીંયા. તો ત્યારથી અત્યાર સુધી લગભગ 50 વર્ષ તો થઈ ગયા. બધા એટલા બધા વર્ષોથી સિમ્પલ લાઈફ અને હાઈ થિંકિંગ અને ભક્તિમાં ટોટલી લાગી ગયા છે અને ભગવાનનો પ્રચાર જ કરે છે. તો અને એવું નહીં કે ઇન્ડિયન, અમેરિકનની વાત કરું છું, વર્ષોથી આ કામ કરી રહ્યા છે અને ભક્તિમાં સ્થિર થયેલા છે, જે આપણે છોડી પણ ના શકીએ. ઓનિયન ગાર્લિક, ચા, કોફી, બધું જ, મીટ બીટ બધું, એ લોકો તો બધું કરતા હોય, નાનપણથી જોયું હોય. એ લોકોના તો કલ્ચરમાં જ આ છે, બધું છોડીને માં લાગી ગયા છે. તો અને એમને કેમ આટલા વર્ષોથી લાગ્યા છે? કેમ કે એમને તુષ્યંતી છે, રમંતી છે, એમને મજા આવે છે, એક પ્રકારનો આનંદ મળે છે, એમને સંતોષ થાય છે, કેમ કે ભગવાન પણ આદાન પ્રદાન કરે છે. તમે ભગવાન માટે કંઈક કરો તો ભગવાનના તો 10 ડગલા હોય છે ને, આપણે એક ડગલું ભરીએ 10 ડગલા, હજારો ડગલા ભરે, અને એમનું એક ડગલું આપણા કરતા નાનું નથી હોતું, આપણા જેટલું નહીં હોતું. વામન અવતારમાં જોયું ને કેટલું મોટું હોય છે. સો એવી રીતે પાછું પ્રેમનું આદાન પ્રદાન કરતા હોય છે. એટલે એ ભક્તો એ આનંદમાં મગ્ન હોય છે. આપણને એવું લાગે કે આ કેવી રીતે જીવે છે, અને આપણને ક્વેશ્ચન થાય, કેમ કે આપણી રીતે ના જીવતા હોય. એવી રીતે આપણી મટીરિયલ, ભૌતિક રીતે એ લોકોની સિમ્પલ, બહુ સિમ્પલ લાઈફ હોય. આપણને એવું લાગે કે આવી રીતે કેમનું જીવતા હશે, શું કરતા હશે, પણ એ લોકો અલગ જ બહુ આધ્યાત્મિક આનંદમાં રમતા હોય છે. લેટ્સ ગો ટુ અનધર વન. 10.10. માતાજી, હું વાંચ્યું. વાંચો. તેસામ સતત યુક્તાનામ ભજતામ પ્રીતિપૂર્વકમ દદામિ બુદ્ધિ યોગમ તમ યેન મામુપયાન્તિ તે. ભાવાર્થ: જે મનુષ્યો મારી પ્રેમપૂર્વક સેવા કરવામાં સતત સમર્પિત રહે છે, તેમને હું એવું જ્ઞાન આપું છું કે જેનાથી તેઓ મને પ્રાપ્ત કરી શકે છે. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. તો આ શ્લોકો ગોખી કાઢવાના બધા, 4 ચતુશ્લોકી ભગવદ ગીતા. એવી રીતે ભાગવત પણ ચતુશ્લોકી છે, પણ આ ભગવદ ગીતાના 8 થી 10, 10મા અધ્યાયના 8 થી 11, 8, 9, 10, 11, 4 શ્લોકો એકદમ ગોખી કાઢવાના અને દરરોજ બોલવાના. એટલે ભગવદ ગીતા તમે વાંચી હોય એવું કહેવાય. ઓકે, તો અહીંયા શું થાય છે? તેસામ સતત યુક્તા નામ, સતત આવી રીતે એ લોકો પ્રેમ ભરી, ભાવ ભરી ભક્તિમાં લાગેલા હોય છે. સતત ભજતામ પ્રીતિપૂર્વકમ, પ્રીતિપૂર્વકમ એટલે પ્રેમથી ભજે છે. દદામી બુદ્ધિ યોગમ તમ, ભગવાન બુદ્ધિ યોગ આપે છે. એ તમ યેન મામ ઉપયાન્તિ તે, એટલે ભગવાનના ધામમાં જાય છે, ભગવાનને પ્રાપ્ત કરે છે. તો આ બધા તો શુદ્ધ ભક્તો છે. જેમ કે અહીંયા ધ્રુવ મહારાજનો ફોટો છે, બરોબર? તો એ લોકો, એ તો શુદ્ધ ભક્તો છે, એમને પણ બુદ્ધિ આપે છે. નારદજી આયા અને એમને માર્ગદર્શન આપ્યું. પણ હા, તો જે આપણા જેવા જે ભક્તો છે, જે આવી રીતે શરૂઆત કરી રહ્યા છે, બધું છે, તો શું થાય છે? આપણે સદગુરુનું શરણ તો લઈએ છીએ, પરંપરામાં આવેલા ગુરુનું, પણ ઘણી વખત શું થાય કે આપણામાં એટલી બુદ્ધિ નથી હોતી કે આપણે એમના આદેશોનું પાલન કરીએ. તો ભગવાન ત્યારે શું કરે છે? આપણે હૃદયમાં બેઠેલા છે ને, જીવની બાજુમાં બેઠેલા છે પરમાત્મા. જીવ બેઠેલો છે અને પરમાત્મા બેઠેલા છે, તો એ મિત્ર સ્વરૂપે બેઠેલા છે. તો એ આપણને બુદ્ધિ આપે છે. જયારે આપણે ટ્રાય કરીએ છીએ આવી રીતે ભક્તિ કરવાનો, તો એ જ બુદ્ધિ આપશે કે ના ભાઈ, ક્લાસમાં જાઓ, આટલું કરી દો, આટલું ભગવાનને ધરાવી દો, વાંચી લો, માળા કરી લો, કઈ પણ આવી બધી બુદ્ધિ આપશે ભગવાન. તો એ જ્ઞાન આપે છે. દદામી બુદ્ધિ યોગમ તમ યેન મામ ઉપયાન્તિ તે, એટલે એ બુદ્ધિ આપે છે, અને જેથી આપણે એમના ધામમાં જઈ શકીએ છીએ. 10.11. યસ વિના માતાજી. તેસામેવાનુકંપાર્થમ મજ્ઞાનજં તમઃ
નાશયામ્યાત્મ ભાવસ્થ જ્ઞાન દીપેન ભાસ્વતા. અનુવાદ. ભક્તો ઉપર વિશેષ કૃપા કરવા માટે તેમના હૃદયોમાં નિવાસ કરનારો હું જ્ઞાન રૂપી પ્રકાશમાન દીપક વડે અજ્ઞાનજન્ય અંધકારને દૂર કરું છું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો અહીંયા ભગવાન શું કહે છે કે ભગવાન આપણા હૃદયમાં બેઠેલા છે, બરોબર? તો એ આપણે શું કરે છે? તો ભક્તિ આપણે જયારે કરીએ છીએ તો આપણી ભક્તિથી પ્રસન્ન થાય છે. કેમ કે આપણે ટ્રાય કરીએ છીએ ને, મેં તો કીધું કે આપણે ભગવાનથી ઉલટું મોં કરીને બેસી ગયા છે. ભગવાન આપણા હૃદયમાં છે પણ જીવ ઊંધું મોં કરીને બેસી ગયો છે. ભગવાનથી સીધું મોં નથી એમનું. પણ જયારે ભક્તિ કરવાનું શરૂ કરીએ છીએ ત્યારે એ ધીરે ધીરે સીધું મોં કરે છે ભગવાન જોડે. અને પછી એ કરવાથી શું થાય છે કે ભગવાન તમે ભક્તિ કરો છો એટલે પ્રસન્ન થાય છે. તો આજે એકદમ શુદ્ધ ભક્ત હોય છે એના હૃદયમાં ભગવાન બેઠેલા હોય છે. અને એના હૃદયમાં બેઠેલા હોય છે તો ભગવાન બેઠેલા હોય તો હૃદયમાં જયારે બેસે તો જે હૃદયમાં જે અંધકાર હોય અજ્ઞાન રૂપી એને દૂર કરે છે. જેમ સૂર્ય આવી જાય તો ઓટોમેટિક અજવાળું પ્રગટ થઈ જાય, અંધારોનું નામો નિશાન ના રહે. તો ચૈતન્ય ચરિતામૃત મધ્ય લીલા 2.2.31 કીધું છે, કૃષ્ણ સૂર્ય સમ માયા હૈ અંધકાર, જહાં કૃષ્ણ તહાં નહીં માયા અધિકાર. જ્યાં કાનો હોય છે, કાનો સૂર્ય જેવો છે, અને જ્યાં કાનો હોય છે ત્યાં માયાનો અધિકાર હોતો નથી. તો જયારે આપણે ભગવાનને ભજીશું તો ભગવાન આપણા હૃદયમાં નિવાસ કરે છે અને એ જ્ઞાનરૂપી અજવાળું આપે છે. અને એ અનુકંપા કરીને તેષામ અનુકંપાર્થમ અહમ જ્ઞાનમ જમ તમ, એ આપણી પર અનુકંપા કરી, આપણી પર દયા કરી, આપણી સામે જોયું અને આપણે એમની સામે જોયું, આપણે ભક્તિ કરી તો એ આપણી પર આવી કૃપા કરે છે કે આપણે અજ્ઞાન દૂર કરે છે અને જ્ઞાન આપે છે. So 10.12.13 કોણ વાંચશે? વીરા માતાજીનો હજી હાથ ઊંચો છે, તમારે વાંચવું છે? વાંચું? હા. ઓકે. પરમ વીના માતાજી તમે આખો શ્લોક વાંચો. અનુવાદ ઈલા માતાજીએ હેન્ડ રેઝ કર્યો છે તો અનુવાદ ઈલા માતાજી વાંચો. સોરી. ઓકે. પરમ બ્રહ્મ પરમ ધામ પવિત્રમ પરમમ ભવાન પુરુષમ શાશ્વતમ દિવ્યમ આદિ દેવમ અજમ વિભુમ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. યસ ઈલા માતાજી. આ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર, પરમ ધામ, પરમ પવિત્ર, પરમ સત્ય, બધું આપ બરાબર. સનાતન દિવ્ય આદિપુરુષ અજન્મા તથા મહંતમ છો. નારદ અસિત દેવલ બરોબર તથા વ્યાસ જેવા સર્વ ઋષિઓ આપના વિશે આ સત્યનું સમર્થન કરે છે અને હવે આપ મને તે જ કહી રહ્યા છો. સોરી હો બેન, સોરી. કઈ વાંધો નહીં, બધું બરાબર છે. થોડુંક ફરી વાંચું? હા વાંચો, ફરીથી વાંચો. અનુવાદ. સોરી, એમાંથી જોઈ બરોબર કનેક્ટ કરવાનું વાયરને, થોડો ફીટ કરી દો. હા. અર્જુને કહ્યું, આ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર, પરમ ધામ, પરમ પવિત્ર, પરમ સત્ય છો. આપ સનાતન દિવ્ય આદિપુરુષ અજન્મા તથા મહંતમ છો. નારદ અસિત દેવલ વ્યાસ જેવા સર્વ ઋષિઓ આપના વિશે આ સત્યનું સમર્થન કરે છે અને હવે આપ સ્વયં મને તે જ કહી રહ્યા છો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. સરસ માતાજી. કોઈ ફરીથી કોઈ બીજાને રિપીટ કરવું છે? ઓકે, તો જય શ્રી માતાજી વાંચો. શ્લોક વાંચો ને? ના, અનુવાદ વાંચી કાઢો માતાજી.
અર્જુને કહ્યું, આપ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર, પરમ ધામ, પરમ પવિત્ર, પરમ સત્ય છો. આપ સનાતન, દિવ્ય, આદિ પુરુષ, અજન્મા તથા મહાનતમ છો. નારદ, અશિત, દેવલ તથા વ્યાસ જેવા સર્વ ઋષિઓ આપના વિશે આ સત્યનું સમર્થન કરે છે, અને હવે આપ સ્વયં મને તે જ કહી રહ્યા છો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો થેન્ક યુ ઈલા માતાજી ને હિરલ માતાજી ને બધા માતાજીઓને. તો મ્યુટ કરવું પડશે. તો અર્જુનજી અહીંયા ભગવાને કેવી રીતે ઉદ્દેશી રહ્યા છે? પરમ બ્રહ્મ કહે છે. પરમ બ્રહ્મ એટલે બધી વસ્તુના, પ્રત્યેક વસ્તુના એ જ આશ્રય સ્થાન છે. કઈ પણ વસ્તુ તમારે કરવી હોય તો હંમેશા એમના આશ્રયમાં જતા રહેવાનું, એમની શરણમાં જતું રહેવાનું. જે મુંડક ઉપનિષદમાં પણ સમર્થન થયું છે કે પરમેશ્વરને આશ્રય જ બધું ટકી રહેલું છે. કંઈ પણ જે તમને દેખાય છે, કંઈ પણ કઈ પ્રકૃતિમાં થઈ રહ્યું છે, કશું પણ, તો બધું ભગવાનના આશ્રય ટકી રહેલું છે. ભગવાન ના ટકાવી દે તો પછી એ વિનાશ થઈ જાય એનો. તો ભગવાન દ્વારા બધી ટકી રહ્યું છે. આપણે શરીરમાં એન્જોય કરીએ છીએ તો એ પણ ભગવાન અંદર છે ત્યારે આપણે કરી શકીએ છીએ. તો બધું એટલે એને પરમ બ્રહ્મ કીધા છે. હવે અને પરમધામ એટલે ભગવાન જ બધાના આશ્રય સ્થાન છે, એટલે એ તો ધામ થઈ જ ગયા. અને પરમ પવિત્ર એટલે શું? કે બધું જે પવિત્ર છે એમાં વેદોમાં કીધું છે કે પરમેશ્વરને પરમ પવિત્ર તરીકે વેદોએ સ્વીકાર્યા છે. અને જે મનુષ્ય કૃષ્ણને સર્વ પવિત્રમાં પણ, બધું પવિત્ર હોય એમાં પણ પવિત્ર સમજે છે, એ જ બધા પાપોથી વિશુદ્ધ થાય છે. એ માણસ પાપોથી વિશુદ્ધ થઈ જાય. અને અહીંયા અજન્મા પણ કીધા છે. તો અજન્મા એટલે શું? કે 4થા અધ્યાયમાં આપણે જોયું કે ભગવાન કહે છે કે હું અજન્મા છું, છતાં એમનો જન્મ થતો નથી. એ આપણી જેમ શરીર લેતા નથી, એ તો જેવા છે એવા જ આવે છે. તો છતાં ધર્મની સ્થાપના માટે આ પૃથ્વી પર પ્રગટ થાય છે, એ પ્રગટ થાય છે. તો અને બધી વસ્તુના સર્વોપરી કારણ છે, એમનું કોઈ કારણ નથી. તેવો જ સર્વના આદિ કારણ પણ છે. ભગવાન બધાના આદિ કારણ છે. આદિ એટલે ધારો કે કશી વસ્તુ આપણે મેઇન આપણે ફર્નિચર હોય તો ફર્નિચર તમે લાકડામાંથી બને, તો લાકડું ક્યાંથી આવ્યું? તો ટ્રીમાંથી આવ્યું. તો ટ્રી ક્યાંથી આવ્યું? તો ભગવાને આ બધું બનાવ્યું ત્યારે બધું આવ્યું. તો મેઇન કારણ ભગવાન છે, એના આદિ કારણ કહેવાય. તો બધું ભગવાનમાંથી જ ઉદ્ભવે છે. અને પરમેશ્વર, આ જ્ઞાન આપણે પરમેશ્વરની કૃપાથી જ પ્રાપ્ત કરી શકીએ. એટલે બધા અહીંયા જે આયા છે એમને માયા નથી, ભગવાનની કૃપા થઈ એટલે આયા છે. તો જે આ ભગવાનને શરણાગત થાય છે એ પાપ દોષમાંથી મુક્ત થઈ જાય છે. અને આ બધું કોણે સ્વીકાર કર્યો છે? મહાન ઋષિઓએ. એમાં નારદજી સૌથી મુખ્ય ઋષિ છે. અને આ જે બંને શ્લોક છે એમાં જે કથન થયા છે એમાં ગુરુ શિષ્ય પરંપરાનો પણ સ્વીકાર થયો છે. કે કીધું છે ને કે બધા નારદ, અસિત, દેવલ, વ્યાસ એ બધાની પરંપરા આવીને એનો સ્વીકાર થયો છે. અને એ લોકો પણ આ સત્યનું સમર્થન કરે છે. એટલે ભગવાન જે કહે છે એનું બધા સમર્થન કરે છે અને બધા સ્વીકારી રહ્યા છે. ઓકે, 14. આ બધા શ્લોકો હવે જે સ્ટાર્ટ થાય છે ને ધીરે ધીરે આપણે 19મા શ્લોકથી ખાલી અનુવાદ જ વાંચીશું. પણ યસ, આ અમુક 19 શ્લોક સુધી આપણે શ્લોક અને અનુવાદ બંને વાંચીશું. 4 જણાનું હેન્ડ રેઝ છે. વર્ષા માતાજી, ગો હેડ. સર્વમ એતત ઋતમ મન્યે યત મામ વેદસી કેશવ નહિ તે ભગવત વ્યક્તિમ વેદુ દેવા ન દાનવા. અનુવાદ. હે કૃષ્ણ, આપે મને જે બધું કહ્યું તેને હું સર્વથા સાચું માની સ્વીકારું છું. હે પ્રભુ, ન તો દેવો કે ન તો દાનવો આપના સ્વરૂપને જાણવા સમર્થ છે. ઓકે, તો હવે અર્જુનજી સ્વીકાર કર્યો ભગવાનનો. અને એ હંમેશ એટલે સર્વથા સ્વીકાર કરવા અને સાચું માની સ્વીકાર કરી રહ્યા છે.
અને દેવો પણ નથી જાણતા કે દાનવો પણ નથી જાણતા, એમના જાણવા સમર્થ નથી ભગવાનને. તો પછી આપણું તો શું કહેવાનું? આપણે જાણી શકીએ? સદગુરુની જે કૃપા હોય, પરંપરામાં આવતા અધિકૃત પરંપરામાં આવતા, જે ગુરુ શિષ્ય પરંપરામાં આવતા સદગુરુની જો કૃપા મળી જાય તો આપણે જાણી શકીએ છીએ ભગવાનને. ઓકે, 15. યસ માતાજી. કોનું? ધ્રુતિ માતાજી, ગો હેડ. સ્વયમેવાત્મનાત્માનં વેત્થષ્ટં પુરુષોત્તમં ભૂત ભાવન ભૂતેશ દેવદેવ જગતપતે. હે પુરુષોત્તમ, હે સર્વના ઉદ્ભવ સ્થાન, હે સમસ્ત જીવોના સ્વામી, હે દેવોના દેવ, હે વિશ્વના સ્વામી, એકમાત્ર આપ જ પોતાની અંતરંગ શક્તિથી પોતાને જાણો છો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો અહીંયા કીધું છે બધાના ઉદ્ભવ સ્થાન, એટલે જે પણ કઈ તમને દેખાઈ રહ્યું છે બધાના ઉદ્ભવ સ્થાન ભગવાન છે, બધા જીવોના સ્વામી. અહીંયા કૃષ્ણની જ વાત કરે છે, કે કોઈ બીજાની વાત કરતા નથી. બધા જીવોના સ્વામી. કોઈ પણ જીવો ના હોય, ગમે તે જગ્યાએ, પ્રાણી, પક્ષી, આ જે વૃક્ષો છે, વનસ્પતિ છે, દેવો, એ બધા વિશ્વોના સ્વામી, બધાના સ્વામી કાનો છે. અને એકમાત્ર આપ જ અંતરંગ શક્તિથી, એટલે એમની અંતરંગ શક્તિ જે આહલાદીની શક્તિ છે, યોગમાયા છે, એમનાથી એ પોતે પોતાને જાણે છે, બીજું કોઈ જાણી શકતું નથી. તો ખરેખર 3 શક્તિઓ છે ભગવાનની અંતરંગા: સંવિત, સંગીની અને આહલાદીની. આહલાદીની છે એ રાધારાની છે. 10.17 અને 18 કોણ વાંચશે? હિરલ માતાજી વાંચો. અને 10.17. હે કૃષ્ણ, હે પરમયોગી, હું કેવી રીતે આપનું સતત ચિંતન કરું અને કેવી રીતે આપને જાણી શકું? હે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર, આપનું સ્મરણ ક્યાં ક્યાં કરવું, કયા કયા રૂપોમાં કરવામાં આવે? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો આની 2 લીટી કહી દો કે ભગવાનનું સ્મરણ, એટલે અર્જુનજી હવે એવું કહી રહ્યા છે કે હું આપનું સ્મરણ કયા કયા રૂપોમાં કરું. આપણને પણ આ ક્વેશ્ચન થાય કે આપણે ભગવાનને કેવી રીતે જોઈ શકીએ, કે હું એમના વિશે કેવી રીતે વિચારું, અને લખ્યું છે કે સતત ચિંતન કેવી રીતે કરવું. તો એ આ ક્વેશ્ચન છે અર્જુનજીનો. પછી 18માં સ્વેની માતાજી વાંચો, એમણે હાથ ઊંચો કરેલો. હરે કૃષ્ણ માતા. હે જનાર્દન, આપ કૃપા કરી ફરીથી આપના યુગ સમર્થ સામર્થ્ય તથા ઐશ્વર્ય વિસ્તારથી વર્ણન કરો. હું આપના વિશે શ્રવણ કરવામાં ક્યારેય તૃપ્ત થતો નથી, કેમ કે જેમ હું આપના વિશે વધુ સાંભળું છું, તેમ આપના શબ્દ રૂપી અમૃતનું વધુ ને વધુ આસ્વાદન કરવા ઈચ્છું છું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો અહીંયા કેટલું સરસ કીધું કે અર્જુનજી જયારે મેં કીધું ને કે રિક્વેસ્ટ કરતા હોય છે ઓલવેઝ, આપણે ઓર્ડર નથી કરતા. ઓર્ડર મીન્સ આમ એવું નહીં કે ચલો કરી દો, આમ દેખાડી દો, એવું બધું નહીં. કૃપા કરી, રિક્વેસ્ટ કરી, કૃપા કરી તમારું યોગ સામર્થ્ય અને ઐશ્વર્યનું વિસ્તારથી વર્ણન કરો. મને દેખાડો, કે જણાવો કે શું છે તમે તમારા ઐશ્વર્યો ને બધું તમારા વિશે જણાવો. અને એ વિશે સાંભળવામાં હું ક્યારેય તૃપ્ત થતો નથી. આ ભક્તના, શુદ્ધ ભક્તોના લક્ષણ છે. એમને ક્યારેય એનાથી તૃપ્તિ મળતી નથી. એટલે તૃપ્તિ તો મળે છે, પણ એમને સાંભળવાની વધારે ને વધારે ઈચ્છા થાય છે. અને જેમ જેમ સાંભળું છું એમ એમ અમૃતનું વધુ ને વધુ આસ્વાદન કરું છું. એટલે જેમ જેમ ભગવાનનું આપણે સાંભળીએ તેમ એમ એ ભગવાનની કથાઓ એને પીવાની હોય, રસામૃત પીવાનું હોય. તો એ વધારે ને વધારે કાંતિ આપણા હૃદયમાં જઈને એનું એવી રીતે આસ્વાદન કરતા હોય આ બધા ભક્તો. તો એનું વધારે ને વધારે આસ્વાદન કરવાની ઈચ્છા થતી જાય છે. તો ભગવાનના ગુણો કેવા હોય છે? તો જે આપણા અનંત શેષ છે, જે ગર્ભોદક સાઈ વિષ્ણુની નીચે, ખબર છે પેલા આપણે વિષ્ણુ ભગવાનને જોઈએ તો એ શયન કરતા હોય છે શેષનાગની ઉપર. અનંત શેષ હજારો મુખેથી ભગવાનના ગુણાનુવાદનું વર્ણન કરતા હોય છે, અનંત કાળથી કરી રહ્યા છે. અને એવું નથી એ ગુણો
એન્ડ નથી થતો. નવા ને નવા ગુણો, કોઈ પણ ગુણો રિપીટ થતા નથી. તો આવા ભગવાનના ગુણો હોય છે તોય તૃપ્ત નથી થતા. બધા ભક્તો હજારો કાનો માંગે છે, હજારો મુખ માંગે છે કે હું તમારું વર્ણન કરી શકું, સાંભળી શકું. તો એટલું બધું અમૃત આપનારું ભગવાનનું નામ હોય છે, ભગવાનની વાતો હોય છે, ભગવાનની લીલા, નામ, રૂપ, ગુણ એ બધું. ત્યારે આપણે હરે કૃષ્ણ મહામંત્ર કરીએ છીએ ત્યારે ધીરે ધીરે આપણામાં આ બધું રિવીલ કરતા જાય છે ભગવાન. પહેલા આપણે ભગવાનનું નામ દઈએ તો નામાભાસમાં હોઈએ, એટલે આપણે શુદ્ધ રીતે નામ ના દેતા હોઈએ. પછી ધીરે ધીરે આપણે જેમ જેમ ઉન્નતિ થાય એમ એમ એ ભાસમાંથી આપણે શુદ્ધ નામ તરફ જઈએ અને અનર્થ નિવૃત્તિ થાય. આપણા જે હૃદયમાં અનર્થો હોય, કેટલા બધા ડાઉટ્સ હોય, કામ, ક્રોધ, મદ, મોહ, મત્સર, બધું જ ક્લિયર થઈ જાય અને પછી ભગવાનનું શુદ્ધ નામ મુખ ઉપર આવે. અને શુદ્ધ નામ પછી નામ આવે, પછી ગુણ આવે, ભગવાનના ગુણો દેખાય, આ બધું ઐશ્વર્ય ને બધું છે એ દેખાય, પછી લીલા ભગવાનની એ દેખાય. આ બધામાં રાજતા હોય ભક્તો, શુદ્ધ ભક્તો આ બધામાં રાજતા હોય. એટલા માટે કીધું છે કે ભગવાનનું નામ લેવાનું. જયારે મંત્ર બોલીએ છીએ, કલિયુગમાં સ્પેશિયલ આ મંત્ર કીધો છે, મહામંત્ર. તો એ કરવાથી આપણે પાર પડી જઈએ છીએ, આપણે ભગવાનની લીલાઓ સુધી પહોંચી જતા હોય છે. તો એટલા માટે ભગવાનનું નામ લેવા માટે બધા રેકમેન્ડેશન કરે છે. હું જયારે શરૂઆતમાં આવી તો બધા કે કોઈ પણ પ્રશ્ન પૂછે, બધાનો જવાબ હરે કૃષ્ણ મહામંત્ર. હજી હવે રિયલાઇઝ થાય છે કે કેમ કહેતા હતા. તો તમે પણ લેવા માંડજો, ઇઝીલી આપણને અવેલેબલ થઈ ગયું છે. So 10.19 કોણ હાથ ઊંચો કર્યો? ઓકે, ધ્રુતિ માતાજીનો હેન્ડ રેસ છે. ગો હેડ માતાજી. અનુવાદ જ વાંચ્યું ને માતાજી? આપણે વાંચી લઈએ પછી આપણે બધાના અનુવાદ સ્ટાર્ટ કરીશું. ઓકે. અંતમિતિ કથયિષ્યામિ દિવ્યાયાત્મા વિભૂતય પ્રાધાન્યત ગુરુ શ્રેષ્ઠ નાસ્યંતો વિસ્તારસ્મે. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હવે હું તને મારા ફક્ત મનુષ્ય મુખ્ય વૈભવયુક્ત રૂપોનું વર્ણન સંભળાવીશ, કારણ કે હે અર્જુન, મારું ઐશ્વર્ય અપાર છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો ભગવાનનું ઐશ્વર્ય છે ને, ના કીધું અનંત કાળથી વર્ણન કરી રહ્યા છે પણ એમનો એન્ડ નથી આવતો એમના ગુણોનો. એવી રીતે ભગવાનનું ઐશ્વર્ય બહુ જ છે, પણ એમાંથી મેઇન જે મુખ્ય છે એનું વર્ણન કરશે હવે ભગવાન. તો આપણે સાંભળીએ ભગવાન જોડેથી અને બધા અનુવાદ વાંચજો વારાફરતી, વન બાય વન. તો પોતપોતાની રીતે વાંચવાનું. પહેલા ધ્રુતિ માતાજી, કોમલ માતાજી, હિરલ માતાજી, ઈલા માતાજી, સ્વેની માતાજી, બધા વારાફરતી વારા ચાલુ વાંચવા માંડજો. લેટ્સ ગો. હે અર્જુન. ના, ગો હેડ માતાજી, કોમલ માતાજી. હે અર્જુન, હું જીવ માત્રમાં હૃદયમાં સ્થિત પરમાત્મા છું. હું જ સમસ્ત જીવોનો આદિ, મધ્ય તથા અંત છું. બધા જીવોનો આદિ, મધ્ય અને અંત છે ભગવાન, અને પરમાત્મા રૂપે બેઠેલા છે આપણા હૃદયમાં. લેટ્સ ગો. 21. આદિત્યોમાં હું વિષ્ણુ છું, જ્યોતિઓમાં હું તેજસ્વી સૂર્ય છું, મરુતોમાં હું મરીચી છું અને નક્ષત્રોમાં હું ચંદ્ર છું. 22. એકતા માતાજી, ગો હેડ. તમે મ્યુટ છો એકતા માતાજી. સોરી. વેદોમાં હું સામવેદ છું, દેવોમાં સ્વર્ગનો રાજા ઇન્દ્ર હું છું, ઇન્દ્રિયોમાં હું મન છું તથા સમસ્ત જીવોમાં રહેલી પ્રાણ શક્તિ હું જ છું. અહીંયા કીધું છે પ્રાણ શક્તિ, ચેતના. આપણામાં જીવ, આપણે જીવ છે અને શરીરમાં જેમ બલ્બ ચાલુ કરીએ તો લાઈટ આખે જતી રહે, આખા રૂમમાં છવાઈ જાય, એવી રીતે આપણે જીવ છે. તો આપણામાં જે ચેતના રહી છે, એ ચેતના હોય તો જ ખબર પડે. આપણે હલન ચલન કરી શકીએ તો ખબર પડે કે આ શરીરમાં હજી આત્મા છે. જેવો નીકળી જાય ત્યારે ડેડ બોડી થઈ જાય. તો એ જે ચેતના છે, પ્રાણ શક્તિ, એ ભગવાન છે. યસ. 23. હું સર્વ રુદ્રોમાં શિવજી છું અને રાક્ષસોમાં ધનપતિ કુબેર હું છું.
વસુઓમાં હું અગ્નિ છું અને બધા પર્વતોમાં મેરુ હું જ છું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. 25. હું મહર્ષિઓમાં ભૃગુ છું, વાણીમાં દિવ્ય ઓમકાર છું, સર્વ યજ્ઞોમાં પવિત્ર નામોનો જપ હું જ છું અને સર્વ સ્થાવરોમાં હિમાલય છું. તો હરે આપણે કૃષ્ણ. કે છે ને, હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી. સર્વ યજ્ઞોમાં પવિત્ર નામનો જપ હું છું. તો યજ્ઞાનામ જપ યજ્ઞોસ્મી. આમાં રેડ લેટરે લખ્યું છે કે યજ્ઞાનામ જપ યજ્ઞોસ્મી, એટલે બધા યજ્ઞોમાં આપણે હવે સ્પેશિયલ પેલા જે દ્વાપર યુગમાં ને દ્વાપરની ત્રેતા યુગમાં યજ્ઞો કરતા એવી રીતે કરવાના નથી. હવે ભગવાનના નામનો યજ્ઞ કરવાનો છે ને એમાં જપ એ મેઇન છે. એટલે અત્યારે કલયુગ પ્રમાણે મહામંત્ર મેઇન છે. લેટ્સ ગો. 26. હું સર્વ વૃક્ષોમાં અશ્વત્થ્યુ છું, વૃક્ષ છું, અને હું દેવર્ષિઓમાં નારદ છું. હું ગંધર્વોમાં ચિત્રરથ છું અને સિદ્ધ પુરુષોમાં હું જ કપિલ મુનિ છું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. અશ્વમાં મને ઉત્સાહ જાણ છે. અમૃત માટે થયેલ સમૃદ્ધ મંથન વખતે ઉત્પન્ન થયો હતો. ગજરાજમાં હું એશ્વત છું અને મનુષ્યમાં હું રાજા છું. એરાવત છું અને હું રાજા છું. ઓકે. ગજરાજમાં જે સમુદ્ર મંથન કરેલું ત્યારે કોણ ઉત્પન્ન થયેલું? ઉચ્ચ શ્રવા. ઉચ્ચ શ્રવા કોણ હોય છે? અશ્વ. અને એટલે કે ઘોડો. અને સમુદ્ર મંથન વખતે ઉત્પન્ન થયેલો. પછી ગજરાજમાં ઐરાવત આવેલો, એ ઇન્દ્રએ લઈ લીધો. અને મનુષ્યમાં હું રાજા છું. યસ. કોણ વાંચે છે? અને વાંચો બધા વારા ફરતી વાંચો. અનેક શ્રેણ વાળા નામ નાગોમાં. વાંચું હું. ઓકે, તો એમ કરો. 3 જણાના હાથ ઊંચા છે. એક સ્વૈની માતાજી, વર્ષા માતાજી ને એકતા માતાજી. તો સ્વૈની માતાજી પહેલા જાઓ, વર્ષા માતાજી પછી એકતા માતાજી. ગો. અનેક શ્રેણ વાળા નાગોમાં હું અનંત છું તથા જળચરોમાં હું વરુણ દેવ છું. હું દિવંગત પિતૃઓમાં અર્યમાં છું અને નિયમોનું પ્રવર્તન કરનારા નિયામકોમાં હું મૃત્યુદેવ યમરાજ છું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. લેટ્સ ગો. વર્ષા માતાજી હતા ને? હા. દૈત્ય અસુરોમાં હું ભક્તરાજ પ્રહલાદ છું. દમન કરનારાઓમાં હું કાળ છું, પશુઓમાં હું સિંહ છું અને પક્ષીઓમાં હું ગરુડ છું. બહુ જ સરસ. અહીંયા કાળ કીધું છે. કાળ એટલે જયારે મહાભારતમાં આવેલા ત્યારે ભગવાન કાળ બનીને આવેલા. બધાનો હું કાળ છું. તો જે ભક્ત નથી હોતા એમની માટે ભગવાન મૃત્યુ સમય કાળ બનીને આવે છે. પણ જે ભક્ત હોય છે તો એની સામે તો ભગવાન સ્વયં દ્વિભુજ મુરલી મનોહર બનીને આવે છે. તો યસ, એકતા માતાજી. પવિત્ર કરનારામાં હું વાયુ છું, શસ્ત્ર ધારણ કરનારામાં હું રામ છું, માછલીઓમાં હું મગર છું તથા વહેતી નદીઓમાં હું જ ગંગા છું. હે અર્જુન, હું સમગ્ર સર્જનનો આદિ, મધ્ય તથા અંત છું. હું સર્વ વિદ્યાઓમાં અધ્યાત્મ વિદ્યા છું અને તર્કશાસ્ત્રીઓમાં હું જ નિર્ણાયક સત્ય છું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તિથિ માતાજી. અક્ષરોમાં હું અનકાર છું. અકાર. મને સ્ક્રીન બહુ જ નાની સ્ક્રીન બહુ નાની લાગે છે. Okay, અક્ષરોમાં હું અનકાર છું. સમાસોમાં ઇન્દ્ર સમાસ છું. શાશ્વત કાળ પણ હું છું અને પુષ્ટાંગોમાં હું બ્રહ્મા છું. સ્રષ્ટાઓમાં હું બ્રહ્મા છું. અક્ષરોમાં સષ્ટાઓમાં. હરે કૃષ્ણ. તો થેન્ક યુ માતાજી. લેટ્સ ગો. જય શ્રી માતાજી. પછી હિરલ માતાજી વાંચ્યું. હું જ સર્વ પક્ષી મૃત્યુ છું અને હવે પછી ભાવિમાં થનારને ઉત્પન્ન કરનારો હું છું. સ્ત્રીઓમાં હું કીર્તિ, લક્ષ્મી, વાણી, સ્મૃતિ, બુદ્ધિ, ધૃતિ તથા ક્ષમા છું. હરે કૃષ્ણ.
હરે કૃષ્ણ. યસ હિરલ માતાજી. હું વૃષ્ણિ વંશીઓમાં વાસુદેવ તથા પાંડવોમાં હું અર્જુન છું. હું સર્વ મુનિઓમાં વ્યાસ છું તથા મહાન વિચારકોમાં ઉષ્ણા શુક્રાચાર્ય છું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. યસ જય શ્રી માતાજી. વળી હે અર્જુન, હું સર્વ અસ્તિત્વનો જનક બીજ છું. સ્થાવર કે જંગમ એવો કોઈ જીવ નથી જે મારા વિના અસ્તિત્વ ધરાવી શકે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો અહીંયા શું કીધું? બધા સર્વનો હું જનક બીજ છું. જનક એટલે પિતા, બીજ છે. આપણા બધાનું પિતા કાનો છે. ઇવન બ્રહ્માજી આવી ગયા, નાની કીડી પણ આવી ગઈ, અને બ્રહ્માથી મળીને ઉપરના લોકથી નીચે લોક સુધી બધા જ આવી ગયા. શિવજી બધા જ આવી ગયા. આવું કોઈએ ક્લેમ કર્યો નથી અત્યાર સુધી. તો આપણે બધાને જેને ભગવાન કહીએ છીએ એ લોકો બોલ્યા નથી ક્યારે કે હું આવી રીતે છું બધામાં, હું જ ભગવાન છું. તમે આઈ ડોન્ટ થિંક સો ક્યાંય લખ્યું હોય એવું. સો કૃષ્ણ જ આ ક્લેમ કરી રહ્યા છે. સો બધાનું જનક બીજ હું છું. અને સ્થાવર અને જંગમ કંઈ પણ ના પકડો તમે, બધું એમના વિના અસ્તિત્વ ધરાવતું નથી. કશું પણ એમના વિના અસ્તિત્વ ધરાવી જ ના શકે. યસ 10.40 વર્ષામાં વાંચું માતાજી. વાંચો. હે વીર પરમ તપ, મારી દેવી વિભૂતિઓનો અંત નથી. મેં તને જે બધું કહ્યું તે તો મારી અનંત વિભૂતિઓનો એક સંકેત માત્ર છે. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. આ બધી જે વિભૂતિઓ કહેવાય કે આ બધામાં હું છું એ બધું, તો એ જે વિભૂતિ છે એનો કોઈ જ અંત નથી, અનંત છે વિભૂતિઓ. આ તો ખાલી એક નાનું તમને સંકેત, એક ઈશારો આપી દીધો, આમ થોડું કહી દીધું કે ભાઈ આવું છે. ઓકે, તો એ આપણે તેમને જાણવા કેટલા મુશ્કેલ છે કે નહીં, તો આપણને આટલી પણ ના ખબર પડે. સો આનું આ ફરીથી 41. યસ, પહેલા વચ્ચે કોમલ માતાજીએ પણ હાથ ઊંચો કરેલો. તો કોમલ માતાજી ગો હેડ. તું જાણી લે કે સમગ્ર ઐશ્વર્ય, સૌંદર્ય તથા તેજસ્વી સર્જનનો મારા તેજ એક સ્ફુલિંગના માત્રમાંથી ઉદ્ભવે છે. ઓકે, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો બધું જે આપણે દેખાય છે, અને બધું ઐશ્વર્ય દેખાય છે, સૌંદર્ય દેખાય છે, અને ભગવાનના તેજસ્વી સર્જનો એટલે જેમાં જે તેજ આવે છે એ બધું જ ભગવાન એક નાની અંશમાંથી જ બધું ઉદ્ભવી જાય છે. ભગવાન કૃષ્ણને આવું નથી પડતું હતું અહીંયા બધું ઊભું કરવા માટે. એમની શક્તિઓથી જ બધું થઈ જાય છે, અને શક્તિઓ અનંત છે. તો એક નાના સ્ફુલિંગથી આપણે જોયું ને કે કાનો છે, કાનાને વિસ્તાર થાય છે, પછી બીજા વિસ્તાર થાય છે, પછી એમાંથી સંકર્ષણમાંથી પાછા મહાવિષ્ણુ આવે છે, મહાવિષ્ણુમાંથી ગર્ભદક્ષાઈ વિષ્ણુ ને બધું કેટલું બધું થઈ જાય છે. તો એક સ્ફુલિંગ માત્રથી બધું ઉદ્ભવે છે. આ કોણ વાંચશે? જેને નથી વાંચ્યું ને એ લોકો હેન્ડ રેસ કરો તો પછી વાંચવાનું હવે પતી જશે. કોઈની ઈચ્છા છે? યસ ઈલા માતાજી ગો હેડ. મ્યુટ ઉપર લાગો છે. હે અર્જુન, પરંતુ હે અર્જુન, આ સર્વ વિગતવાર જ્ઞાનની શી જરૂર છે? જ્ઞાનની શી જરૂર છે? હું તો મારા એક અંશ માત્રથી આ સમગ્ર બ્રહ્માંડને વ્યાપીને તને ધરણ કરું છું. હરે કૃષ્ણ. થેન્ક યુ. ભગવાનનો જે એક અંશ છે, જે પરમાત્મા રૂપે આપણા શિરોદક્ષાઈ વિષ્ણુ. હવે કેવું, એમના ભગવાનનો પહેલો વિસ્તાર કરો બલરામજી. પ્લીઝ મ્યુટ કરી દેજો તમારી સેલ્ફને. તો બલરામજી માંથી બીજા વિસ્તાર થયા, એમાંથી બીજા વિસ્તાર થયા, ગર્ભોદક્ષાઈ વિષ્ણુ, પછી શિરોદક્ષાઈ વિષ્ણુ. કેટલા એક અંશ માત્ર આખા જગતમાં વ્યાપ્ત છે. બધા જીવોના હૃદયમાં બેઠેલા છે ભગવાન શિરોદક્ષાઈ પરમાત્મા રૂપે. તો અહીંયા બધા પિક્ચરમાં દેખાડ્યું છે કે કોના કોના હૃદયમાં બેઠેલા, બધે જ દેખાડી દીધું છે. અને એવી રીતે બધી જગ્યાએ વ્યાપ્ત છે. કેટલું મોટું ચાલી રહ્યું છે ભગવાનનું કામ. તો આપણે બધા શ્લોકો લીધા નથી, કેમ કે નહીતર આપણો ટાઈમ જતો રહે, એટલે આટલે સુધીના અમુક કટ કરીને લીધા છે. તો આટલે સુધીના લીધા છે. તો હવે આ કોણ કહેશે કે આદિત્યમાં ભગવાન કોણ? કૃષ્ણ છે, પણ કોણ છે આદિત્યમાં? કોણ છે ભગવાન?
સૂર્ય, ઓકે. તારાઓમાં ચંદ્ર, ધ્રુવ, ધ્રુવ, ઓકે. અહીંયા પિક્ચરમાં ચંદ્ર દેખાડ્યો છે, પણ ધ્રુવનું પણ ઉલ્લેખ થયો છે. પછી કંપન વચ્ચે ભગવાન, એટલે અવાજોમાં શું છે? જે અવાજ મહામંત્ર જપ. મહામંત્ર જપ. હા. વૃક્ષોની વચ્ચે ભગવાન કૃષ્ણ છે, તો એ શું છે? વૃક્ષોમાં કોણ છે ભગવાન? વેદ વડ, વેદ વડ. વદ હા. વદ. પછી મહાન ઋષિમાં કોણ છે? ભૃગુ, પછી ઋષિઓ અને દેવતામાં ઋષિ નારદ. પછી સ્થાવર વસ્તુઓમાં હિમાલય. હિમાલય, હા. અને ઘોડાઓમાં, ઉચ્ચ શ્રવા. પશુઓમાં, સિંહ. સિંહ, સિંહ. દૈત્યોમાં, એટલે પ્રહલાદ. દૈત્ય હા, અસુર હતા ને પ્રહલાદજી. પછી સુર એટલે દેવતા અને અસુર એટલે રાક્ષસો, દાનવો. ઓકે. ગાયોમાં, સુરભી. ગાય, વિજ્ઞાનમાં, આધ્યાત્મિક. હા, આપણે આ જગતનું વિજ્ઞાન નહીં, આ જગતનું વિજ્ઞાન જગતમાં જ કામમાં આવે, મરી ગયા પછી કામમાં ના આવે. એમાં આધ્યાત્મિક વિજ્ઞાન જોઈએ. કવિતાઓમાં ગાયત્રી મંત્ર. ગાયત્રી. ઓકે. તો આપણે આવી રીતે એન્ડ કરીએ છીએ. જય શ્રીલા પ્રભુપાદ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ.